ઊભા થઈને આયુધ ઝાલી લે શિવજીનું નામ, એટલે તરત પ્રસન્ન થશે સરસે તારું કામ. અર્જુનજી કહેવારું મહારાજા મને તો આનંદ થાય, મસ્કરી કરી હશે પણ વિપ્રનું વચન મિથ્યા ન જાય. મુજ મનને તો પૂર્ણ શ્રદ્ધા એમ કર્યો મન શુભ, માળા મૂકી આયુધ ઝાલી તપ કરવા રહી હોય ઊભો. એટલે નારદજી પરવરિયા ગયા મહાદેવ પાસે, જો વરદાન આપવા જતા જાણી તમારો દાસ. તપ કરે છે આયુધ ઝાલી એનો છે એમ વિચાર, વરદાન આપવા આવે ત્યારે મરવા ત્રિપુરાર. કૈલાસ લેવાનું મનમાં એના માટે તમે નવ જાશો, અત્યારે સાચું નહીં માનો પણ પાછળથી પસ્તાશો. શંકર કહે કોણ છે એવો સૌવે મનમાં ખોવું, કેવી રીતે મારે છે મને પારખું એનું જોવું. ચડાવી નારદ વિદાય થયા કોપ્યા કૈલાસ ભૂપ, બે મુખનો મૃગલો બનાવી પોતે પારધીનું ધર્યું રૂપ. આગળ મૃગને પૂંથળ પોતે લીધેલા કર હથિયાર, અર્જુનજી તપ કરે તેણી પાસે આવ્યા ત્રિપુરાર. કુંતી પુત્રે પારધી દીઠો આગળ દીઠું હરણ, જાણ્યું કે મોજ દેખતા કરશે પારધી મૃગનું મરણ. એવું સમજી અર્જુન બોલ્યો મૃગ મારે તે કેવું, આમ ક્ષત્રિયનું રમકડું એ થાશે જોવા જેવું. પારધી રૂપે પશુપતિ બોલ્યા જોયા ક્ષત્રિય અનેક, જોયા જેવું કરનારો મેં દીઠો નથી કોઈ એક. અર્જુન કહે દેખાડું બાણ માર્યું મહાબળી, શંકર પડું મોઢું કરી તે બાણ ગયા ગળી. તબ અર્જુને બીજું માર્યું ગળી ગયા વિવેક, કુંતી સૂતે અગણિત મંત્રે બાણ માર્યા અનેક. તે સૌ શિવજી ગળી ગયા ફેંક્યું ધનુષ્ય બળ્યું, મહાદેવે મુખ પોળું કરી ગાંડીવ નામે ગળ્યું. તવ ભાથો માર્યો તે ગળ્યો અર્જુનજીને ક્રોધ ચડ્યો, દોડ મૂકીને મહાદેવજીની કોટે બાજી પડ્યો. એટલે મહાદેવ ઊંચા બન્યા અર્જુન વળગેલો કંઠ, તેથી શોભે કોના જેવો ઊંટની કોઠે ઘંટ. અર્જુન તો અતિ અકળાયો કામ જ કેવું કર્યું, છેવટે એણે મહાદેવજીને ખભે બચકું ભર્યું. તવ શિવજીને હસવું આવ્યું પોતે થયા પ્રસન્ન, અર્જુનજીને અડગો ઉતારી દીધા શિવે દર્શન. ભોળો ભોળવાયો બચકેતી કહ્યું કે મારું તપ કરવાનું કારણ શું છે, જે માગે તે આપું. અર્જુન કહ્યો મહારાજા પછી બીજું કષ્ટ કાપો, હતું તે ગયું છે મારું આયુધ મારા આપો. તવ શિવજે ઉદયના આપ્યા તેણી વાર, પછી કહ્યું તપ આમ કેમ કીધું હાથે ગ્રહી હથિયાર. અર્જુન કહે નારદ મને એવું બતાવી પડ્યા, વિપ્રવન પરમેશ રાખી શ્રદ્ધા તો તમે તરત મળ્યા. શિવ કહે મને મોકલ્યો એણે કરી ગયો ચડાવવા, આયુધ તને હાથે જલાવ્યા આપણા બેવને લડાવવા. અર્જુન કહે તો તે જાણે બ્રહ્મ વાક્ય ફળ્યું, આ કિંચે સૌથી મોટું ભાગ્ય મારું બળ્યું. વિપ્ર વચન પર શ્રદ્ધા રાખે મુજ પેઠે જન જેહ, મન વાંછિત ફળ તેને મળશે સુખ સૌ પામે તેહ. એવે બોલ્યા ભોળા શંભુ સી તારી ઈચ્છાય, અર્જુન કહે મારે જાવું મોકલો સ્વર્ગની માય. શિવ કહે જા પૂર્વ દિશામાં ઇન્દ્ર તણા સંતાન,
ગાંધર્વ તને તેડવા આવશે સાથે લઈ વિમાનો. એમાં તે કાંઈ નથી માગ્યું, એમ એતિહત વ્યાપ્યું. પશુ પતાકા બાણ પારથને પશુપતિએ આપ્યું. આ બણ રાજ્ય તારી પાસે, જો તું મારે કોઈ દિશ. બ્રહ્મા વિષ્ણુ કે હું હોઉં તો પણ છે દેશીશ. એક વેળા તારું કામ કરીને આવજે મારી પાસે, માટે ખરી વેળાએ વાપરજે કહ્યું શિવ અવિનાશ. બાણે આપી અંતર ધ્યાન થયા તવ અર્જુનજી જાય. વિમાનની વાટ જોતો જોત્યો ચાલ્યો પૂર્વ દિશાય. શિવે પોતાના ગણ મોકલ્યા ઇન્દ્રપુરીની માય. શિવ વરદાને વિમાન મોકલી અર્જુનને લાવવાયો. ઇન્દ્ર કહે વારું મહારાજા ગણ થયા વિદાયો. એટલે ઇન્દ્રે વિચાર કીધો હવે શું કરવો ઉપાયો. લવસ કવસ નામના દૈત્યો કંઈક વેળા અહીંયા આવો. ઘણા જ નબરા ઘણા જ જબરા સૌ દેવતાને હરાવો. દેવતા અમર નથી નવ મરીએ, અર્જુન મૃત્યુનો પ્રાણી. દૈત્યો મારે ને મરણ પામે તો મુજ ઇજ્જત ધૂળદાણી. સ્વર્ગ શું જોઈ લાવું એને મને ગભરામણ આણી. પરીક્ષા કરું કેવો કુંવર છે જોવું પેલું એનું પાણી. એવું વિચાર ઇન્દ્ર નીકળ્યો સૂર સ્વર્ગનો ભૂપ. અર્જુનના માર્ગમાં આવ્યો ધરી વાંદરાનું રૂપ. નેડ છે નીચી ધોધો બે ઊંચી, બે બાજુ બે ધર્યા ચરણ. પરીક્ષા જોવા નેડ પર રહ્યો પારથ આવ્યો ધરણ. એણે ઉપર વાંદરો દીઠો બોલ્યો પીસીને દંત. ઉપરથી અડગો થા કપી મારે જવું આ પંથ. ઇન્દ્ર કહે નીચે બહુ છે રસ્તો હું ક્યાં આડે આવું. અર્જુન કહે ટુંજ ટાંગટળે નીકળીને હું શું જાવું. ઇન્દ્ર કહે પાલવે તો જા નહીં ખસું લગાર. એટલે પારથે ધનુષ લઈ બાણ કર્યું તૈયાર. ઇન્દ્રે જાણ્યું પાણીવાળો છે થઈ ગયો અંતર ધ્યાન. પછી આજ્ઞા કરી ગાંધર્વને મોકલ્યું વિમાન. ગાંધર્વ આવ્યો નરને બોલાવ્યો બેસાડ્યો વિમાનમાં આવ્યો. સ્વર્ગે ઇન્દ્રપુરીમાં જઈને પડ્યો પિતાજીને પાયો. તાતજી તમકને ભણવા આવ્યો. ઇન્દ્ર કહે ભલે તન્ન આ વસ્ત્રો ઉતારી બીજા પહેરો રહેવાને આ ભુવન. સ્વર્ગ તણો વૈભવ ભોગવો રે મારા બાળ. અર્જુન કહે ભણવાવ્યો છું સુરતણા પ્રતિપાળ. મારા ભાઈ વનમાં દુઃખ વેઠે તો શું સુખ લેવું મારે. રોટલો ભાજી ખાઈ ભોંયશું વર્તું તે ઉધારે. ઇન્દ્ર ઇન્દ્રાણી કહે ઓ બેટા મરજી તમારી જેમ. સુખ રૂપે રે વિદ્યા ભણો વર્તો ફાવે તેમ. એમ કહીને રાખ્યો સ્વાદ રહિતે ખાય. સાદડી નાખી નીચે સુવે નિત્ય ભણે વિદ્યાય. રહ્યો સ્વર્ગે ભાઈઓ ભૂમિ જનેતા હસ્તિનાપુર. સુભદ્રા અભિમન્યુને ગાળે છે વિદુર. ચાલી છે વાત નહીં સુભદ્રા અભિમન્યુને ગાળે છે વિદુર. ચાલી છે વાત દેશ પ્રદેશે પાંડવો દુબળા થયા. રાજપાટ ઘેર ગામ પૈસો પૂંજી હરીને વનમાં ગયા. તેથી બળદેવજી ગભરાયા મેં કયો વિવાય. કન્યાને કન્યાકાર થયો શું કરવો ઉપાય. વલણ ઉપાય હવે શું કરું હસે દુશ્મન લોકો. વલ્લભ હદે મનમાં થયું એ વિવાહ કરું ફોકસિયાવર. રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય, ત્રિલોકના નાથ કી જય. દ્વાદશ જ્યોતિર્લિંગ મહાદેવ દાદા કી જય. હવે સુરેખા રણ કડવું પહેલું. પ્રથમ પેલો પાયે પડું છું શંકર સુત ગણેશ. સરસ્વતી રહો રસનએ ખામી નો આવે લેશ. સુરેખા હરણ
કન્યા સુતને સહાય કીધી, કથાએ પરમ પવિત્ર. પાંડવ ગયેલ વન વિશે, કુંવર વિદુર ઘેર. કુંતા સુભદ્રા અભિમાન્યુ, રહે છે આનંદ ભેર. બળદેવજીએ વિવાહ કરેલો, રાજસુએ યજ્ઞમાય. પોતાની પાલક પુત્રી દેવાનું, નિશ્ચય કરેલો ત્યાંય. પાંડવ વનમાં જવાથી એમનું મન થયું ઉદાસ. પૂરણ લાગ્યો પસ્તાવાને, સૂઝે નહીં કોઈ પાસ. વિવાહ કર્યો મેં અભિમન્યુનો, તવડાળો થયો આવો. નિર્ધનનો સુત વરવાય આવે, મને નો વીતે લાવો. કન્યા કાળ થયો કુંવરીનો, તેડાવો અભિમન્યુ તન્ન. એકલો આવે નગર સુશોભે, ન હોય જોડે જન્ન. ભીષ્મ કૃપાચાર્ય દ્રોણ જોવાને લાવે, તાણી તોષી. સુંદરીમાં સુભદ્રાય આવે, બીજી કુંતા ડોશી. વ્યવહાર કરવા વિદુર આવે, ભક્ત જન્મના ભારે. ટીલું 3 ગજનું તાણીને, છૈયા હસાવી મારે. તાલને કીર્તાલ મોટા મંજીરા, વગાડીને કરે છાડા. 56 છાપા છાતીએ કરે, કોટમાં 10-20 માળા. ગાયા ગીત ગોવિંદ વરના, ભગવત ભગવત ભણે. હોઠ બબડાવે જીભ ફફડાવે, ભમરા પેરે ગણગણે. લાવો ન વીતે સંસાર રીતે, હાસ્ય કરે સૌ લોક. ગરીબને ઘેર ન દઉં કન્યા, વિવાદથી ફોક. છત્રપતિ દુર્યોધન છે, તે ગ્રહસ્થ ગણો ભૂપાળ. ભાનુમતી છે ભામિની ને, લક્ષ્મણા જનો બાળ. કન્યાનો વિવાહ કરી દઉં, ત્યાં અન્યાય કહે નહીં કોઈ. જાન જ્યાં લઈ ભૂપતિ આવે, આનંદ મુજને હોય. એમ વિચારી વાર મોરારી, બોલાવી પૂછે પ્રશ્ન. ત્રાપડને મોકલ્યો તે, તેડી લાવ્યો શ્રી કૃષ્ણ. વિઠ્ઠલ પ્રત્યે વધ્યે વડા વીર, કલ્પનામાં એવી કરી. હસ્તિનાપુરના છત્રપતિને લખો કંકોતરી. પ્રભુ કહે કંકોત્રી સાની, સમજાવે શુભ અર્થ. બળદેવ બોલ્યા અભિમન્યુનો, વિવાહ કીધો વ્યર્થ. નિર્ધન થયા સુત સતીના, વન પધાર્યા પ્રીતે. એકલો કુંવર વરવાવે, મને નો લાવો વીતે. માટે તે વિવાહ ફોક કરીને, વિવાહ કરું રૂડી પેર. સુત સુભાગી છત્રપતિના, દુર્યોધનના ઘેર. કુરુ રાજાના કુટુંબનો એ લક્ષ્મણો છે નામ. જાન લાવે છત્રપતિ તે, શોભી કહે ઘરગામ. માટે તો હું વિવાહ કરું લક્ષ્મણનો, કંકોત્રી લખો વીર. એવા વાંકા વાયક સુણી, બોલ્યા શ્યામ શરીર. વડીલ વીરા શું બોલ્યા, વિરોધી 54 એજ. સુભદ્રા ભગીની પોતાની ને, અભિમન્યુ ભાણેજ. વાલાને માથે વિપત પડી, વાલાના વેરી શું થઈએ. ઉમરો મૂકી ડુંગરો પૂજવા, કદી કાળે નવ જઈએ. વિપત વેળા સગાનો સાથી, થાય સગો તે સાચો. ઘર શોભે તેવો સૂત એ છે, શું લક્ષ્મણો ઉપર રાચો. રાજ્ય ગયું ને દ્રવ્ય ગયું, પણ નથી ગયું એનું કર્મ. એક મૂકી બીજો કરવો, તે નહીં યદુકુળ ધર્મ. લક્ષ્મી હોય તે જતી રહે છે, ન હોય ને ત્યાં થાય. વિવાહ ભગીની ભાણેજ ભગીની, બેના દિલ દુભાયો. વલણ દિલ દુભાશે દેવના દેશે, દારૂ દોષ. વેણ વલ્લભનાથના સુણી વ્યાપ્યો રોષ. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય. બોલો ભાઈ સબ સંતન કી જય, બોલો વૈકુંઠનાથ કી જય. કડવું બીજું. બોલ્યા વૈષમજી
બોલ્યા બળદેવજી મુખવાણી, મેં તો વાત વીરા તારી જાણી. તમે કીધા ગણાવે વિશાળો, એક નવો મળ્યો ભૂપાળો. તેથી દિલડું તમારું દુભાયો, માટે મને કહો છો નાયો. લઉં છત્રપતિનો હું લાવો, જેથી ઝાંખા પડી તમે જાઓ. કરે વિશ્વ બંધુ વાત, શોધ્યો બળદેવે ભૂપતિનાથ. કરી કૃષ્ણ થકી સરસાઈ, માટે દાજે બળ છો ભાઈ. એમ સુણીને વધે શ્યામ, વીરા સુખે કરો એ કામ. લાવો લખું કંકોતરી, પત્ર લઈ બેઠા શ્રી હરિ. બળદેવજી તેમાં લખાવે, છત્રપતિ શિરોમણી કહાવે. શુભ શોભતા દુર્યોધન, રૂપે કૂટ ફૂટડો તમારો તન. અમે તેવર માગી લીધો, અભિમન્યુનો ફોક જ કીધો. માસ વૈશાખની દ્રાદશી, પધારો નિર્ભયથી ધસી. જાન લાવો જો આવજો વેલા, પધારો દ્રાદશીએ પહેલા. લગ્ન પૂર્ણિમાને દિન, પણ પ્રથમ આવો રાજન. 4 દિન રેજો મુજ આવાસ, જાન લાવો શોભે ઘર ગામ. એમ પૂરણ લખી મોરારી, વધે વીર પ્રત્યે ગીરધારી. લાવો કુમકુમ છાંટણા કરીએ, માગી કંકાવટી શ્રી હરિએ. ગયા બળદેવ કંકુ લેવા, છાનું લેખે દેવાદી દેવા. જોઈ વિચારી આવો જોરાય, નવ જાણીશ તુજ કન્યાયો. સિંહનું ભક્ષનો લે શિયાળો, સામો છે અર્જુનનો બાળો. હંસ ભક્ષ શું પામે કાગ, કુંવાસી ભમરાને ક્યાં બાગ. એમ લખ્યું છાનું છબીલે, બળદેવ વિનાયક લે. આવ્યા હળદર કુમકુમ લાવ્યા, પ્રભુએ છાંટણા ત્યાં છાંટાવ્યા. કેળ્યા સેવક દીનાનાથ, આપી કંકોતરી તેને હાથ. જાઓ જાદવ હસ્તિનાપુર, દુર્યોધનને દો જરૂર. લઈ ચાલ્યા અનુચર 4, આવ્યા પૂર શોભા મોજાર. 2 ભુજથી જુહાર કરી, રાઈને કર પત્રિકા ધરી. કુમકુમ જોઈ રાજન, વદે મામાની પ્રત્યવચન. વાંચી જુઓ શકુની મામા, ઉભા જાદવના યોદ્ધા સામા. મામા વાંચે સભાની માય, બેઠા વિદુર ભીષ્મ પિતાય. કહે શકુની સાંભળ રાય, થયો તુજ સૂતનો વેવાય. થયા વેવાય 56 કરોડ, થયા બળદેવને રણ છોડ. તારા ભાગ્યનો દિવસ જાગ્યો, અભિમન્યુનો વિવાહ ભાંગ્યો. એવું સાંભળતા રાય રીચ્યો, હવે ન મળે મુજ તુલ બીજો. યદુનાથે કાર્ય શુભ કર્યું, મારા કર્મનું પાંદડું ફર્યું. પ્રભુ પાંડવનું હેટ તૂટ્યું, હવે સગપણ એમનું છૂટ્યું. આખી અવની કરું ઝેર, થયો ઇન્દ્ર થકી સમશેર. મુજ સામું કોઈ નવ થાય, થાય તો આવે યાદવરાય. એમ સુણી શકુની કહે છે, જોલ્યા પત્ર નીચે શું લખે છે. કહ્યું છે આવજે વિચારી, લખ્યું છે નથી કન્યા તારી. એવું સાંભળી બોલ્યો ભૂપાળ, લખી તંગ છે શ્રી ગોપાળ. એમની લખી વાત લ્યો સીધી, એ તો મોહને મસ્કરી કીધી. વેવાય જાણી દેવાદી દેવ, હાસી કર્યાની એમને ટેવ. હોય વેવાય મસ્કરી કરે, લાવો વીતે મારું મન ઠરે. એમ કહીને ઉઠ્યો રાજન, ગયો ભાનુમતીને ભુવન. રાણી પત્ય કહે છે રાય, થયો પુત્ર 3 વેવાય. થયા વેવાય પુણ્ય શ્લોક, કર્યો શત્રુનો વેવા ફોક.
અભિમન્યુની કન્યા જે થયા પણી સુરે ખાતે આવ્યા દૂત હરિના ચાર, તે ભાવે જમાડો કંસાર. એવું સુણી રાણી હરખાણી, સજ્યા શણગારો ઉલટયાણી. વસ્ત્ર વિવિધ ધારણ કીધા, છત દેખાડવા પહેરી લીધા. ફૂલ ફૂલા સમયે ફરતી, તેડ્યા લગની આયાદરથી. આપી આસન ભોજન કીધા, સૂત તણા ત્યાં વખાણ કીધા. મારો લક્ષ્મણો જે બાળ, ભણ્યો ગણ્યો ને રૂપે રસાળ. બળીભદ્રનું ભાગ્ય ઉઘડ્યું, છત્રપતિનું છોકરું જડ્યું. એના આવ્યા તા માંગાયો નેક, પણ મેં નવ માન્યું એક. વિશ્વમાં સહુનાથી મોટા, અમારે સાકન્યાના ટોટા. એમ કહી બોલાવ્યો સૂત, જોયો જાદવે કાળો ભૂત. લાગ્યું સેવકને મન દુઃખ, વર દેખીને મરડ્યું મુખ. ક્યાં હંસ ને ક્યાં કાગ, શોભશે નહીં કન્યા સોહાગ. હરદરને ખોટું ન કહેવાય, ધણીને સૂંજ્યું ઢાંકણી માયો. આ તો વેવણ ગર્વ જયાણે, વરની માં વખાણે. એવું સમજીને ઊભા થાય, માગી યાદવ યોધે વિદાયો. આજ્ઞા લઈને પરવર્યા, સહુ કૌરવ હરખે ભર્યા. સભામાં બોલ્યો દુર્યોધન, કેવર જડ્યો છે અભિમન્યુ. હવે ઉતર્યું પાંડવનું ર, સુણી દિલ દુભાયા વિદુર. સભા વિશે ઊભા થયા, અતિ ઉદ્વેગથી ઘેર ગયા. કહી કુંતા સુભદ્રાને વાત, સુણી અબળા કરે આશુપાત. અભિમન્યુ પોતાનો બાળ, ગયો ભણવાને નિશાળ. તેના જાણવામાં નથી પેરો, થયો કલશ વિદુરને ઘેરો. બેટા ચોક વિશે વિદુર, દુઃખ ઉભરાય સહુના ઉર. રૂવે પરસાળમાં કુંતાય, મેળે રડ્યા કરે સુભદ્રાય. કીધેલા વિવાતે ફોક થાય, શું કરું કન્યાને. શું કરું કન્યાને લઈ ગયા. દેવ દુઃખના દિવસ આવ્યા, પૂર્વના દોષે દિલ દુભાયા. વલણ દિલ દુભ્યા દોષથી, નેત્રે વહે જળધાર. વ્યાસ વલ્લભ મુખ ગોચરે, સુણજો શ્રોતા સાર. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય. આજ કે આનંદ કી જય, મારા માત પિતા આપને ગુરુદેવ કી જય. કડવું ત્રીજું. કુંતાજી વલવલ તારે, દેવ દાડો રૂઠિયો રે. પ્રભુ મારા નવે ગ્રહો થયા વાંકા, ગ્રસ્ત મટીને થયા રજડતા રાંકા. ઘડી જાજી મળેલી માજા, જગતમાં પડી ગયા ઝાંખા. ડૂબિયા દુનિયામાં રે, દેવ દાડો રૂઠિયો રે. અન્નોદક ઉઠિયા રે, ગયા પાપે અમે સુખની વૃત્તિ ઉઠાવી. કીધો પાંચે પુત્રોથી પ્રપંચ, પાપી મતી બગડી સૂતે. ધૂતમાં ગાદી આપી, કરમ કઠોર જાણ્યું રે. દેવ દાડો રૂઠિયો રે. ધર્મ ધુરંધર ભૂલિયા રે, દીકરા દુખિયા ગયા છે વનકુળ પહેરી. ત્યારે જંપ્યો દુર્યોધન જન્મનો ઝેરી. જાદવ કુળ વાલું તે વાલા થયા વેરી. વિવાહ સૂતનો ભાંગ્યો રે, કન્યા વિના જુરિયો રે. કુંતાજી વલવલે રે, દેવ દાડો રૂઠિયો રે. આદિ
દીકરે નો દીઠું તાત તણું સુખ, જન્મી સમજો સુખમાં ત્યારે આવ્યું દુઃખ, ફરે કુંવર લેવાઈ ગયેલ મુખ, છેછયો ઓશિયાળો રે હો, પરઘેર ભરે પેતડું, કુંતાજી વલવલે દેવદાડો રૂઠિયો રે. થયું નહીં સગું કોઈ એને મોસાળ, ભાણેજ ભમતો મૂકી ભાંગ્યું વે વિશાળ, કેમ વિરોધી થયા હળદર ને ગોપાલ, શત્રુ કર્યા રાજી મૂક્યું છોરું રે, કુંતાજી વલવલે રે દેવદાડો રૂઠિયો રે. વલણ કુંતાજી એમ કડકડે વિદુર સુભદ્રાય, નિશાળેથી આવ્ય ભીમન્યુ રે ત્યાંય સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય, આજ કે આનંદ કી જય. ઓમ નમઃ